राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण माताजी। हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। खूब खूब धन्यवाद તમારો, તમારી સેવા માટે। આમ નામ રાધા ગોવિંદજીની સેવા કરતા રહ્યો। હરે કૃષ્ણ। कृष्ण माताजी। हरे हरे कृष्ण कृष्ण। माताजी, दंडवत हरे प्रणाम। कृष्ण। हरे हरे कृष्ण। कृष्ण दंडवत माताजी। प्रणाम। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। સ્વાગત છે આપ સર્વેનું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન કોલાઈ મેંગલુરુ તરફથી। હું આપ સૌનું દીક્ષાના સ્પેશિયલ આપણે ક્લાસ જે ચાલે છે એમાં ભાગવતમના ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું। હરે કૃષ્ણ। આવે છે અવાજ મારો? हाँ माताजी, આવે છે। ક્લિયર આવે છે ને? કપાતો નથી ને? ના ના, નથી કપાતો। ઓકે, ચલો સરસ। તો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ભાગવતમના 6થા અધ્યાય વિશે ચર્ચા કરવાના છીએ। આપણે સ્ટાર્ટ કરીએ। તો 6થો અધ્યાય છે ને એ શ્રીમદ ભાગવતમ નારદજી અને વ્યાસદેવજી એનો સંવાદ છે। આપણે થોડુંક ગયા અધ્યાયમાં જોયું હતું કે નારદજી છે એ વ્યાસજીને મળે છે ને ઠપકો આપે છે। તો આજે કન્ટિન્યુ આગળ વધવાનો છે, સંવાદ આગળ એનો ફ્લો વધવાનો છે। પણ સૌથી પહેલા આપણે રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને સરસ પ્રેમપૂર્વક આપણે એમની પ્રાર્થનાઓ કરીએ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते। तप्त काञ्चन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनिति नामिने। नमो आचार्यपादाय निताय कृपाप्रदायने गौरकथाधामदया नगर ग्राम तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। तिल प्रभुपाद की जय। जय पताका स्वामी महाराज की जय। नामा निष्ठादास प्रभु की जय। अनंत अनंत कोटि वैष्णव वृंद की जय। हरे कृष्णा सर्वे ने। हरे हाँ कृष्ण। माताजी, हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। स्वागत છે તમારું બધાનું। हरे कृष्ण माताजी। हरे कृष्ण हरे माताजी। कृष्ण। हरे कृष्ण हरे कृष्ण।
હરે કૃષ્ણ. દંડવત પ્રણામ વૈષ્ણવોને. ચાલુ કરીએ આપણે આજનો અધ્યાય. તો આજનો અધ્યાયનું નામ છે શ્રીલ નારદજી અને વ્યાસદેવજીનો સંવાદ. બરાબર. વ્યાસદેવ છે એને બધા જ શાસ્ત્ર લખી લીધા, પણ એમને મન આમ ઉદ્વિગ્ન હતું, શાંતિ નહોતી થતી. તો હવે શું કરવાનું? બરાબર. તો એ છે એ સરસ મજાનું જ્ઞાન આપે છે નારદજી એમને, અને ત્યાંથી પછી વ્યાસદેવજી છે એ ભાગવતમ લખવાની શરૂઆત કરે છે. તો આપણે ભાગવતમનું નાનકડું મંગલાચરણ લઈએ અને આ સંવાદ વિશે જાણીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તમે મારી પાછળ બોલો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નારાયણં નમસ્કૃત્ય નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. તતો જયામુદીરયે. નષ્ટપ્રાયેષ્વ ભદ્રેષુ નષ્ટપ્રાયેષુ નિત્યં ભાગવત સેવયા. નિત્યં સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ટિકી. ભક્તિર્ભવતિ નૈષ્ટિકી. તો શું છે કે ભગવત ઉત્તમ શ્લોક એવા ભગવાનની તમે નિત્ય સેવા કરો, ભાગવતમની અને ભગવાનના મહાન ભક્તોની, તો ભક્તિર્ભવતી નૈષ્ટિકી, નૈષ્ટિકી ભક્તિ મળે. અને જે તમારા મનના આપણા કલ્મશો છે એ બધા ધીમે ધીમે દૂર થઈ જાય. નષ્ટ પ્રાયેષ્વ ભદ્રેષુ, આપણા બધા જ અભદ્ર કલ્યાણ છે એ દૂર થઈ જાય માત્ર ભાગવતની સેવા કરવાથી. ફક્ત ભાગવત અને ગ્રંથ ભાગવત હોય ને તો એ બંને ભાગવતોની સેવા કરવાથી આપણા બધા જીવનના અકલ્મશો, અકલ્યાણો છે, અભદ્ર, એ બધું જ દૂર થઈ જાય છે. આપણે વ્યાસદેવજી અને નારદજીને પ્રણામ કરીએ અને આજનો આપણો અધ્યાય છે એ સ્ટાર્ટ કરીએ. તો વિહંગાવલોકન, કે આજે આપણે અધ્યાયમાં કેટલા શ્લોક છે અને દરેક શ્લોકમાં શું શું છે. તો 1 થી 4 શ્લોક છે એમાં નારદજી ના જીવન વિશે વ્યાસદેવજી પૂછે છે. પછી 5 થી 10 માં નારદજી એના માતાનું નિધન થયું, કઈ રીતે થયું એ પૂછે છે, કહે છે. પછી 11 થી 19 માં નારદજી તપ કરે છે અને ભગવાનના દર્શન થાય છે. 20 થી 25 માં ભગવાન નારદજીને સૂચના આપે છે અને સાંત્વન આપે છે, અને નારદજીની પૂર્ણતા, અને નારદજી છે એ વ્યાસદેવ છે પૂરું બધું કહી અને ત્યાંથી જતા રહે છે. તો આટલું આપણે આજના અધ્યાયમાં જોવાનું છે. તો નારદજીની કથા આપણે ગયા અધ્યાયમાં જોઈતા કે નારદજી છે એ દાસી પુત્ર હતા, અને એ છે એ ચાતુર્માસ દરમિયાન જે વેદાંતીઓ આવે છે એની પાસેથી કૃષ્ણ કથા સાંભળે છે અને એમની સેવા કરે છે, અને એમનું ઉચ્ચિષ્ટ જે અન્ન હોય એ ખાય છે. અને કઈ રીતે 5 વર્ષનું બાળક છે એ ભક્ત બની ગયું. બરાબર. પછી એમને જે ભક્ત બની ગયા પછી એમનું જે શરીર હતું જે ભૌતિક, એ દિવ્ય શરીર મળ્યું એમને. તો એ નારદજી છે એમના ગુરુને પૂછે છે. એમના ગુરુ કોણ? નારદજી. બરાબર. વ્યાસદેવના ગુરુ નારદજી એમને પૂછે છે. તો આપણે પણ ગુરુ પાસે જાણવું જોઈએ કે એમને કયું એમનું જીવન હતું, કેટલી એ મુશ્કેલીમાંથી પસાર થયા, કઈ રીતે ભક્તિમાં આટલા ઉન્નત થયા. બરાબર. તો ગુરુ પાસે જાણવું અને ગુરુ પાસે શીખવું, એને શું કહેવાય? સદ્ધર્મ પૃચ્છા. તો એ આપણે બધામાં હોવી જોઈએ.
પછી વ્યાસદેવ સર્વજ્ઞ છે, બરાબર ને, ભગવાનનું સાહિત્યિક અવતાર છે ને, શું કહેવાય, શક્તિઆવેશ અવતાર છે વ્યાસદેવજી. છતાં પણ વ્યાસદેવજીને બધી ખબર જ હોય તો પણ પૂછે છે. કેમ પૂછે છે? તો કે આપણા બધાના કલ્યાણ માટે. ભગવાનના ભક્તો કેવા હોય, પોતાને ખબર છે એટલે પોતાના પૂરતું રાખે એવું ન હોય, બધાને ખબર પડે એટલા માટે એ પૂછે છે. જો એમને પૂછ્યું જ ન હોત તો આપણને કઈ જાણવા જ ન મળે. એમને તો ખબર જ હતી, બરાબર. તો હવે આપણને એમ થાય કે આ નારદજીની કથા સાંભળવાથી શું ફાયદો થાય? કેમ અહીંયા નારદજીની કથા ભાગવતમના સૌથી પહેલા કરવામાં આવી, બરાબર, બીજી કઈ કથા નહીં ને? તો આપણને કૃષ્ણ કથાનું મહત્વ સમજાય. જો એક 5 જ વર્ષનું બાળક હતું, બરાબર, તો એ માત્ર વેદાંતિઓની સેવા કરી અને એમની પાસેથી કૃષ્ણ કથા સાંભળી તો એ આવતા જેમનો નેક્સ્ટ બર્થ થયો એમાં દેવર્ષિ નારદ બન્યા, બરાબર ને. આપણને ખબર છે વ્યાસદેવજી, પ્રહલાદ મહારાજ, ધ્રુવ મહારાજ, એવા મહાન જે ભક્તો આપણે યાદ કરીએ એ બધાના ગુરુ કોણ હતા? નારદજી, બરાબર. તો એ નારદજી જે દિવ્ય નારદજી બન્યા, દેવર્ષિ નારદજી બન્યા, તો કઈ રીતના? માત્ર કૃષ્ણ કથાનું શ્રવણ કરવાથી. એટલે આપણને ભાગવતમમાં સૌથી પહેલા નારદજીની કથા આવે છે કહેવા, આપણને ભાગવતમનું મહત્વ સમજાય. તો જો આમાં સરસ પિક્ચર આપેલું છે. નાનકડું 5 વર્ષનું બાળક છે, ચતુર્માસમાં સાધુ આવ્યા હતા એની સેવા કરે છે. તો હવે શ્લોક આપણે ચાલુ કરીએ. કોઈને શ્લોક લેવો છે? હરે કૃષ્ણ. હું લઉં માતાજી? હા, લઈ લો, ચલો. શ્લોક પહેલો. સુત ઉવાચ એવં નિશમ્ય ભગવાન દેવર્ષેર જન્મ કર્મ ચ ભૂયઃ પ્રપર્છમ તમ બ્રહ્મણ વ્યાસ સત્યવતી સુતઃ. અનુવાદ. હરે કૃષ્ણ. અનુવાદ હા, બોલો બોલો. હા, બોલો બોલો. સુતજીએ કહ્યું, હે બ્રાહ્મણો, આ રીતે નારદજીના જન્મ અને કર્મની બધી હકીકત સાંભળીને સત્યવતીના પુત્ર અને ભગવાનના અવતાર એવા વ્યાસદેવે તેમને નીચે પ્રમાણે પૃચ્છા કરી. હરે કૃષ્ણ. હરિ બોલ. તો એમાં શું છે? એવમ નિશ્રામ્ય એટલે આ રીતે નારદજી પોતાનું વૃત્તાંત સાંભળી પછી ભગવાન વ્યાસ સતીસુત સત્યવતીના પુત્ર વ્યાસદેવ અને દેવર્ષિના જન્મ વિશે પૂછ્યું, બરાબર. તો હવે વ્યાસદેવજી છે એ પ્રશ્ન પૂછે છે એમના ગુરુ મહારાજને કે હું તમારો શિષ્ય છું, તમે મને કૃપા કરીને જણાવો. નારદજી કે નથી જણાવવું. કેમ જણાવવું? મારે એવો ટાઈમ નથી બગાડવો. તો અહીંયા વ્યાસદેવજી કે છે કે હું તમારો શિષ્ય છું અને શિષ્યને ગુરુ પાસેથી જાણવાની આમ હોય ને જિજ્ઞાસા કે હું ગુરુ પાસેથી આ જ્ઞાન મેળવી લઉં, અને એ જ્ઞાન પણ જો કૃષ્ણ સાથે સંબંધિત હોય તો એ આપણે કે છે ને કે પરિપ્રશ્નેન સેવયા, બરાબર. તો ગુરુ મહારાજ હોય એને પ્રશ્ન પૂછવા જોઈએ. તો વ્યાસદેવજી છે એ પ્રશ્ન પૂછે છે. તો પહેલો પ્રશ્ન શું છે કે તમને જ્ઞાન આપવા વાળા સંન્યાસીઓ ચાતુર્માસ સમાપ્ત થયા એટલે જતા રહ્યા, પછી તમે શું કર્યું? તો જે ચાતુર્માસ દરમિયાન સંન્યાસી હોય ને ટ્રાવેલિંગ ન કરતા હોય, એક જગ્યાએ રહેતા હોય, અને પછી છે ચાતુર્માસ પૂરા થાય એટલે વળી એમની યાત્રા શરૂ થાય. તો પૂછે છે કે કેમ, શું કર્યું તમે? પછી બીજો પ્રશ્ન છે કે હે બ્રહ્માપુત્ર, તમે દીક્ષા પછી કઈ રીતે જીવન પસાર કર્યું? જે વેદાંતિઓ હતા, જે સાધુઓ આવ્યા હતા, સંન્યાસીઓ, એમને એ ગયા ને ત્યારે એમને દીક્ષા આપીને નારદજીને ગયા હતા. તો તમે દીક્ષા પછી જીવન કઈ રીતે પસાર કર્યું? અને તમારા જૂના શરીરનો ત્યાગ કરી અને આ દિવ્ય શરીર કેવી રીતે તમને પ્રાપ્ત થયું? તો એ શરીર એમને કેવી રીતે પ્રાપ્ત થયું એ પણ જાણવાની જિજ્ઞાસા બતાવે છે. અને પછી લાસ્ટમાં શું કે છે કે સમય જેમ જાય ને એમ બધી જ વસ્તુઓ આપણે કે ને ભગવાન જ અપૂર્ણમ છે, ભગવાન કાળ છે, તો કાળ પ્રમાણે આપણને બધું ભૂલાઈ જાય, બરાબર. પણ નારદજી તો બ્રહ્માના પહેલો ગયો દિવસ હતો, એક પ્રલય થઈ ગયો, પછી ફરીથી બ્રહ્માજીનો જન્મ થયો, છતાં પણ એમને આ યાદ કેમ છે કે ગયા જન્મમાં એ દાસી પુત્ર હતા? તો એ પૂછે છે કે તમને હજી આ યાદ કેમ છે? તમે કૃપા કરી મને જણાવો. હવે નારદજી છે એ જવાબ આપે છે કે જે મહર્ષિઓએ આધ્યાત્મિક જ્ઞાન આપ્યું હતું નારદજીને, એનું જે ચતુર્માસ પતી ગયા એટલે જતા રહ્યા, અને એ રીતે મારે મારું જીવન વિતાવવું પડ્યું. તો વિતાવવું પડ્યું એટલે
આમ દુઃખ એમને થાય છે કે જે સંતો હતા, જે ભગવાનના ભક્તો હતા, એનો સંગ છૂટી ગયો મારે. પણ આપણે જેવા આમ દુઃખી હોય ને એવું નહીં, આમ અફસોસ આપણે મનથી થતું હોય ને એમ આમ રડે ને એવી રીતના નહીં, પણ એમ કહે છે કે ભક્તો વગર મારે જીવન મારું વિતાવવું પડ્યું, કેમ કે એ તો ફરતા હોય બધે, તીર્થયાત્રા કરતા હોય, તો એ પછી ચતુર્માસ પૂરા થયા એટલે જતા રહ્યા. પછી આગળ શું કે છે કે હું મારી માતાનો એકમાત્ર પુત્ર હતો, અને મારી માતા એક તો સ્ત્રી, અજ્ઞાની અને દાસી, બરાબર. તો મારે બીજો કોઈ સહારો નહોતો, અને એના સ્નેહના બંધનમાં હું બંધાયેલો હતો. નાનકડું બાળક હોય અને એના પિતા પણ કેટલા વર્ષ પહેલા નહોતા. બધે માતાનો જ ઉલ્લેખ આવે છે કે પિતા હતા કે એવું નથી આવતું. તો એકમાત્ર માતા અને દાસી હતા એના માતા, તો એને એનો એક જ એમ કેવાય ને આપણે સહારો હતો. તે મારું પાલન પોષણ ખૂબ સારી રીતે કરવા ઈચ્છતી હતી, પણ તે પર આશ્રિત હોવાના કારણે કાંઈ પણ કરી શકતી નહોતી. તો એની માતાને, બધી માતાને ઈચ્છા હોય ને કે બાળકની સર્વશ્રેષ્ઠ સારી રીતે આપણે પાલન પોષણ કરી શકીએ, પણ એ પર આશ્રિત એની માતા હતી. અને ભગવાન, આપણે આ સંસારમાં જોઈએ તો ભગવાન જ નિયંત્રણ કરે ને બધી વસ્તુ. આપણે તો કેટલી ઈચ્છાઓ કરી, પણ આપણી બધી ઈચ્છાઓ પૂરી થતી નથી. આપણે તો ભગવાનની માત્ર કઠપુતળી સમાન છીએ. તો નારદજી અહીંયા કહે છે, પછી હું મારી માતાના સ્નેહ પર આશ્રિત હતો, અને મને વિભિન્ન ક્ષેત્રનો કોઈ અનુભવ નહોતો. એટલું નાનકડું બાળક હોય એને શું ક્ષેત્રનું ખબર હોય? તો એમને એના કોઈ પણ ખબર નહોતી કે દેશ શું છે, દિશા શું છે, કાળ શું છે, કાંઈ પણ અનુભવ નહોતો. માત્ર માતાનો સ્નેહ એ જ એનો એક સહારો હતો. પછી માતાનું મૃત્યુ, તો આપણે કાલે જોઈતું માતાનું મૃત્યુ કઈ રીતના થાય છે. સર્પ છે એને સર્પદંશથી, સર્પદંશથી. તો એક દિવસ એવું થાય છે રાત્રે કે નારદજીના માતા છે એ ગાય દોવા માટે જાય છે, અને અંધારામાં એમને દેખાતું નથી, અને એક સર્પ આવી અને એમને દંશ દઈ દે છે, અને એમનું મૃત્યુ થઈ જાય છે. તો નારદજી શું કહે છે કે ભગવાનની કૃપાથી માતા સાથેનું સ્નેહ બંધન તૂટી ગયું. જો આપણે કોક હોય તો કેવું વિચારી, એક જ સહારો હતો મારી માતાનું, આટલું નાનકડું 5 વર્ષનું બાળક, ભગવાન તમે એ લઈ લીધું. આપણે તો ભગવાનને દોષ દેવા માંડી, કેટલું બધું બોલવા માંડી, બરાબર. પણ નારદજી એવડા 5 વર્ષનું બાળક શું કહે છે કે ભગવાનની કૃપાથી અનુગ્રહિત કર્યો ભગવાને, મને એમ કહે છે કે ભગવાને મારા ઉપર અહેતુકી કૃપા બતાવી, કે જે માતાના પ્રેમના બંધનમાં હું બંધાયેલો હતો ને એ પણ ભગવાને તોડી નાખ્યો. જો માતાનું બંધન હોત તો કદાચ નારદજી છે એ આટલા જે ગયા જંગલમાં ગયા અને એમને ભગવત પ્રાપ્તિ થઈ, તો એ કદાચ મોડી થઈ હોત, બની શકે. પણ એ એવી રીતે પોઝિટિવ રીતે લે છે કે માતાનું મૃત્યુ થયું તો એમાં પણ ભગવાનની કૃપા હશે, કેમ કે ભગવાન છે એ એમના ભક્તોનું કોઈ દિવસ ખોટું વિચારતા નથી, ખરાબ નથી વિચારતા. પરમ પિતા આપણે કહીએ ને, બીજપદ પિતા, બધાના પિતા આપણે ભગવાન છે, તો આપણા પિતા આપણું કોઈ દિવસ ખોટું વિચારે નહીં, ખરાબ ન વિચારે. તો એવી રીતના નારદજી એને અનુગ્રહિત કૃપા માની અને આગળ વધે છે. પછી શું કરે કે વિચાર તો હું ઉત્તર દિશા તરફ ચાલવા લાગ્યો. તો ઉત્તર દિશા તરફ જ કેમ ગયા? તો કે નિશ્ચિત આ દિશાઓ દેવતાઓ અને મનુષ્યને શાંતિ આપનાર છે, અને વિઘ્નનો નાશ કરવા વાળી દિશા છે. જો આપણે ક્યારેક છે ને ઉત્તર દિશામાં હિમાલય, વૃંદાવન, હરિદ્વાર આમ ફોટામાં જોઈ ને તો પણ આપણને મનમાં એકદમ શાંતિ થાય કે વાહ, એમ કેટલા સરસ એના આમ લેન્ડસ્કેપ સરસ મજાના હોય. આમ આપણે ત્યાં જઈને કઈ નહીં, પણ ફોટા જોઈને શાંતિ થાય. તો એ ઉત્તર દિશા છે એ દેવતા અને મનુષ્યને શાંતિ આપનારી છે. તો એટલે એ ઉત્તર દિશામાં ગયા. પછી એવું નહીં કે છોડો ઘરબાર ચલો હરિદ્વાર, પછી ત્યાં જઈને શું કરવાનું, તો એ ચલમ પીવાની ને એવું. પણ એવું નહીં, નારદજી શું કરે છે આગળ આપણે જોઈએ કે નારદજી ઉત્તર દિશામાં ગયા તો એમને રસ્તામાં શું શું મળે છે, તો મહાનગરો, કસબો, ગામો, પશુ ફાર્મ, ખાણો, દેવભૂમિ, ઘાટો, બગીચા, નર્સરી, ઉદ્યાન, સોના ચાંદીની ખાણ, બધું જ મળે છે એમને. તો એ સોના ચાંદીની ખાણ પાસેથી પસાર થાય ને તો એમને એમાં મોહ નથી થતો, એટલે એ કહે છે કે એવું બધું જ હતું. સરસ મજાના દેવભૂમિઓ હતી, ઉદ્યાનો હતા, બગીચા હતા, મહાનગરો હતા, પણ એ છે ને ત્યાં એટ્રેક થઈ અને એ માયામાં પડી નથી જતા. એમને ખબર છે કે મારે અહીંયા જવાનું છે, ગોલ એમનો ફિક્સ હોય છે.
તો જ્યાંથી એકલું પસાર થવામાં બહુ મુશ્કેલ લાગે એવા ઊંડા ને અંધારિયા જંગલમાં પણ એ પસાર થાય છે. ને એ જંગલમાં શું હોય, સાપ હોય, ઘુવડ હોય, શિયાળ હોય, ખૂબ જ ભયાનક પ્રાણીઓ હોય. કાલે આપણે ભાગવતમમાં જોયું હતું ને, કોક કે છે નારદજીને ત્યાં બહુ ઝેરી સાપ રહે, ત્યાં તમે જતા નહીં. તો પણ તે અહીંયા જાય છે અને સાપને કહે છે કે હવે તારે ડસવાનું નહીં. તો એવા ખૂબ જ એવા જે કહેવાય ને કે ડેન્જરસ એનિમલ હોય ત્યાં એ જાય છે. આ રીતે યાત્રા કરતા શારીરિક અને માનસિક રીતે થાકી ગયા અને તરસ અને ભૂખ લાગી. પછી શું કર્યું? તરસ અને ભૂખ લાગી તો નદી કે તળાવના પાણીમાં સ્નાન કર્યું અને થોડુંક પાણી પીધું. હવે જળના સંપર્કમાં આવી સ્નાન કર્યું એટલે થાક થોડોક ઓછો થઈ ગયો. પછી એ જંગલમાં એક પીપળનું વૃક્ષ હતું. એ વૃક્ષ નીચે બેસી અને જે ઓલા વેદાંતિઓ આવ્યા હતા ને એમને કીધું હતું કે આવી રીતના આપણા હૃદયમાં પણ ભગવાન છે, અને એમનું ધ્યાન કરવાનું શરૂ કર્યું. પછી ધ્યાન કરતા કરતા શું થયું? ધીમે ધીમે તો સૌથી પહેલા ભક્તિના 9 સ્ટેજ. ધીમે ધીમે આપણે ડિવોશનલ સર્વિસમાં આવીએ ને તો પહેલું પગથિયું, પછી બીજું પગથિયું, પછી ત્રીજું, ચોથું, એવી રીતના. તો સૌથી પહેલું એમાં પગથિયું છે શ્રદ્ધા. આપણને વિશ્વાસ, ફેથ હોવું જોઈએ. પછી સાધુ સંઘ. ધીમે ધીમે આપણે જતા જાય ને મંદિરે, પછી આપણે ભક્તોનું એસોસિએશન મળતું જાય. પછી ધીમે ધીમે ડિવોશનલ સર્વિસ આપણે કરતા જઈએ અને આપણા જે મનના કલ્મશો છે ને, કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, મદ મત્સર, એ બધું દૂર થતું જાય અને નિષ્ઠા આપણામાં જાગે. પછી ભગવાનની કથામાં, કીર્તનમાં રુચિ જાગે અને એના પ્રત્યે એટેચમેન્ટ, આસક્તિ થાય. અને એમાંથી પછી ભાવ ભક્તિ અને પ્રેમ ભક્તિનું સ્ટેજ આવે. અને ભાવ ભક્તિ ને પ્રેમ ભક્તિના સ્ટેજે પહોંચીએ પછી શું થાય? તો ભગવાનનો સાક્ષાત્કાર, જેવી રીતના નારદજીને થયો. તો નારદજી આગળ કહે છે કે હે વ્યાસદેવ, એ સમય પ્રસન્નતાની અનુભૂતિ થવાના કારણે મારા શરીરના અંગ પ્રત્યંગ પુલકિત થઈ ગયા. એકદમ અંગે અંગ છે એ રોમાંચ થઈ ગયો એમને. અને આનંદના સાગરમાં નિમગ્ન થવાના કારણે હું પોતાને અને ભગવાનને પણ જોઈ શક્યો નહીં. એકદમ આમ રોમાંચ થઈ ગયો, એમ કે હું શું કરું. આપણે આમ કેટલી વાર નથી આમ એકદમ એક્સાઇટમેન્ટમાં હોય તો ખબર જ ન પડે કે શું કરવું. તો એમ એને પણ તો એ વ્યવસ્થિત રીતે એક આમ વીજળી જેટલો પ્રકાશ એમને દેખાણો, પણ એટલા સરસ રીતે ભગવાનને જોઈ શક્યા નહીં. પરમેશ્વરનું દિવ્ય રૂપ કેવું છે હવે એનું વર્ણન કરે છે. જો એ પરમેશ્વરનું દિવ્ય રૂપ તેના મૂળ સ્વરૂપને, મનની ઈચ્છાઓને શાંત કરે છે અને સર્વ માનસિક વિરોધોને નષ્ટ કરે છે. જ્યારે કોઈ સ્પષ્ટ વસ્તુ ગુમાવીએ ત્યારે બનતું હોય છે તેમ તે રૂપ ગુમાવી અને વ્યાકુળ થઈ અચાનક ઉભો થયો. હવે એકદમ દિવ્ય રૂપ એમની નજર સમક્ષ આવી ગયું અને જતું રહ્યું એટલે એકદમ વ્યાકુળ થઈ ગયા કે આ તો મારે હજી દર્શન કરવા. આપણે આમ કેટલી વખત ભગવાન આમ મસ્ત શૃંગાર હોય ને આપણે દર્શન કરીએ ને તો જોયા જ કરીએ એમ ન થાય કે હવે અહીંયાથી જઈએ. પછી પેલા આમ કે ને કે હવે બીજાનો વારો આવવા દ્યો, જાઓ, ત્યારે આપણે ત્યાંથી જતા હોય. તો એવી રીતના નારદજી હજી મારે જોવા છે, પણ ભગવાન દેખાતા નથી તો એકદમ વ્યાકુળ થઈ જાય છે કે હવે શું કરું. આમ આપણી પ્રિય વસ્તુ આપણને મળી જાય અને એક ઝટકામાં આપણાથી દૂર જતી રહે તો આપણે આમ કેટલા દુઃખી થઈ જાય ને કે હવે શું કરું, મારી તો એ પ્રિય. તો એવા સરસ ભગવાનના દર્શન થયા અને એક જ ઝલક જોઈને તરત જતા રહ્યા. તો એકદમ વ્યાકુળ થઈ ગયા અને જે બેઠા હતા આસન ધ્યાનસ્થ થયા હતા ત્યાંથી ઊભા થઈ ગયા. પછી શું થયું? તો ભગવાનને તે દિવ્ય રૂપને જોવાની ફરીથી ખૂબ જ ઈચ્છા હતી એમને. એટલે ફરીથી એમને તપ કરવાનું, ધ્યાન કરવાનું ચાલુ કર્યું, પણ એ ફરીથી જોઈ શક્યા નહીં, શક્ય ન બન્યું ફરીથી એમના દર્શન. તો એ અસંતુષ્ટ થયા અને ખૂબ દુઃખી થયા. તો હવે ભગવાનના ભક્ત દુઃખી થાય તો ભગવાન તો સહન ન કરી શકે. એટલે સર્વ દુનિયા વિવાણીથી પર એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે નારદજીનું દુઃખ દૂર કરવા શું કર્યું? કર્ણપ્રિય અને ગંભીર અવાજમાં આકાશવાણી કરી. એમને ઉદ્દેશીને બોલ્યા ભગવાન. જો સરસ મજાની આકાશવાણી થાય છે, ભગવાન આકાશમાંથી બોલે છે. શું બોલે છે ભગવાન? કે નારદજી, આ જન્મમાં તો તમે હજી ભક્તિ કાચી છે અને માયાના બધા મેલથી સંપૂર્ણપણે મુક્ત થયા નથી. તો તમને આ જન્મમાં ભાગ્યે જ દર્શન થશે, આ જન્મમાં થશે નહીં. તો આ તો એક વખત મેં તમને શું કામ દર્શન કરાવ્યા? કેમ કે તો તમને મારા પ્રત્યે ઝંખના થશે કે નહીં, આટલું ભગવાનનું સરસ રૂપ છે તો હજી મારે જોવું છે, હજી મારે જોવું છે. અને એમ કરતા એ ઝંખના વધશે
ભગવાનને મેળવવાની, ભગવાનને જોવાની, તો ભૌતિક કામના જે છે એમાંથી તમે મુક્ત થઈ જશો. ભગવાન એના ઉપર કૃપા કરી કે હું તમને ખાલી એક વખત આપણે કઈક આમ હોય ને હાયર ટેસ્ટ મેળવી લઈને તો પછી લોઅર ગમે ને એમ થાય કે નહીં હજી એ જ વસ્તુ જોઈ છે. આમ કેટલી વખત આપણે શું કહેવાય એટલું સરસ કીર્તન, કેટલી કથા કે એવું સરસ હોય ને તો આપણે એમ થાય નહીં હજી ત્યાં જવું છે, હજી ત્યાં જવું છે, એમ ખૂબ મજા આવે છે. તો એવી રીતના ભગવાન પણ એમને કહે છે કે એક જ વખત ખાલી અલપ ઝલપ દેખાડી દીધી એટલે એમને ફરીથી એમ થાય કે નહીં મારે ભગવાન જોવા છે. અને ધીમે ધીમે એ છે એ જે ભક્તિ કાચી હતી, જે માયાના જાળમાં ફસાયેલા છે ને એ ધીમે ધીમે દૂર મુક્ત થઈ જાય એમાંથી. એટલે આપણે પણ સેમ આવું ભગવાને નારદજીને કીધું છે પણ માત્ર નારદજી માટે નથી, આપણા માટે પણ છે કે આપણે પણ ધીમે ધીમે ભગવાનની ઝંખના કરશું, ભગવાનની નજીક જવાનો પ્રયત્ન કરશું ને તો ભગવાન આપણને દેખાશે ને તો આપણે બધી ધીમે ધીમે ભગવાન પ્રત્યે પ્રેમ વધશે ને પ્રેમ વધશે એટલે આપણે ધીમે ધીમે ભૌતિક કામનાઓ છે એમાંથી મુક્ત થઈ જશું. પછી થોડા દિવસ સુધી પણ પરમ સત્યની સેવા કરવાથી ભક્તોને મારામાં દ્રઢ અને સ્થિર બુદ્ધિ પ્રાપ્ત થાય છે. પરિણામે આ દુઃખદાયક જગતને છોડ્યા પછી આધ્યાત્મિક જગતમાં મારો સંગી થવા માટે આગળ આવે છે. જો થોડીક માત્ર સેવા કરે ને ભગવાનની તો પણ ભગવાનના ભક્તો જે હોય ને એની બુદ્ધિ છે એ દ્રઢ અને સ્થિર થઈ જાય. બરાબર, મહાન ભય છે એમાંથી ભગવાનના ભક્તનો છુટકારો થઈ જાય અને આ જગતને છોડી અને ધીમે ધીમે ભગવાન સાથે આધ્યાત્મિક જગતમાં રહેવા માટે આપણે આગળ વધી શકીએ. બરાબર, ધીમે ધીમે આપણે કેવું કરવું જોઈએ કે ભગવાનમાં આપણી ભક્તિ છે એ આપણી બુદ્ધિ છે એને સ્થિર કરવી જોઈએ અને ધીમે ધીમે આપણે ભગવાનની અહેતુકી ભક્તિ કરવી જોઈએ. પછી મારી ભક્તિમાં અર્પણ થયેલી બુદ્ધિ કદી પણ ખોટા માર્ગે જતી નથી અને આ જગતના સર્જન વખતે તેમજ તેના વિસર્જન વખતે પણ મારી કૃપાથી તમારી સ્મૃતિ કાયમ રહેશે. જો વ્યાસજીએ પૂછ્યું હતું ને કે તમારી સ્મૃતિ હજી કેમ કાયમ છે તો ભગવાન કહે છે કે આ તમે મારી ભક્તિમાં અર્પણ કરી છે તમારી બુદ્ધિ, એટલે જયારે વિસર્જન થઈ અને ફરીથી જન્મ થશે ને તો પણ તમારી સ્મૃતિ છે એમને કાયમ રહેશે. ભગવાન એક રીતે કહીએ તો આશીર્વાદ આપેલા હતા એમને. પછી ધ્વનિ સ્વરૂપે વ્યક્ત થયેલા અને આંખોને અદ્રશ્ય પણ અતિ અદ્ભુત એવા તે પરમેશ્વરની વાણી અટકી ગઈ. અત્યંત અનુગ્રહિત થઈ મસ્તક નમાવી મેં તેમને પ્રણામ કર્યું. તો ભગવાનની વાણી અને ભગવાનનું રૂપ એમાં કાંઈ ફેર નથી. બરાબર ને, ભગવાનના નામ, ગુણ, રૂપ, લીલા, ભગવાનનું શ્રવણ, ભગવાનનું કીર્તન, ભગવાનની કથા, ભગવાનના ઉપદેશો, તો એ બધામાં કાંઈ પણ ફેર નથી. આપણે એમ કહીએ કે ભગવાનની તો ખાલી વાણી સાંભળી, જોયા નથી, પણ એ પણ ભગવાનના દર્શન બરાબર જ છે. ભગવાનની વાણી સાંભળવી હોય ને તો એના માટે પણ એક લાયકાત હોવી જોઈએ. આપણે બધા જ ન સાંભળી શકીએ. ભગવાને નારદજીને આશીર્વાદ આપેલા હતા કે એ શક્તિ આપેલી હતી કે એ આકાશવાણી થઈ તો એ નારદજી છે એ સાંભળી શક્યા. પછી ભગવાને એમને પ્રણામ કર્યું. પછી શું થાય છે, કઈ રીતે એમનું ભૌતિક શરીર હતું એ આધ્યાત્મિક થઈ ગયું એના વિશે કહે છે કે આ રીતે નારદજીએ ભૌતિક ઔપચારિકતાઓની અવગણી અને ભગવાનના પવિત્ર નામ કીર્તન વગેરે સતત ગુણગાન કરવા લાગ્યા. હવે ધીમે ધીમે એ છે એ ભગવાનને નામ, ગુણ, રૂપ, લીલા એના કીર્તન કરવા લાગ્યા અને ભગવાનની લીલાઓનું સતત સ્મરણ કરવા લાગ્યા. અને એમ કરતા કરતા એમને કેટલી બધી વખત આખી પૃથ્વીનું પર્યટન કર્યું. પછી શું કર્યું તો કે એવી રીતના ધીમે ધીમે એના મનના મેલો છે એ દૂર થઈ ગયા અને જે એમની આસક્તિ હતી એ પણ એમ જતી રહી. પછી એક વીજળી અને રોશની ચમકારો થયો અને તેવી રીતે યથાકાળે મૃત્યુને ભેટ્યા. એનું એવી રીતના મૃત્યુ થઈ ગયું. ધીમે ધીમે એના બધા કલ્મશો છે એ દૂર થઈ ગયા. આવી રીતને ભગવાનની લીલા ને એવું કરતા રહ્યા ને એક સમયે એકદમ વીજળીનો ચમકારો થયો, મૃત્યુ થઈ ગયું. પછી પરમેશ્વર સાથે સંગ કરવા માટે લાયક એવો દિવ્ય દેહ મને મળ્યો અને આ પંચ મહાભૂતનું બનેલું ભૌતિક શરીર છે એમને છોડી દીધું અને આમ સઘળા સંચિત કર્મફળોનો અંત આવ્યો. તો જો ભક્ત માટે મૃત્યુ અને જન્મ એવું કઈ હોતું નથી.
બરાબર. આપણને એમ કે એવું થોડું હોય, ભક્તોનો જન્મ થાય મૃત્યુ તો થાય જ, પણ ભક્ત છે ને એ મૃત્યુને કેમ ગણે કે સારું ચલો ભગવાન હવે મને તમારા ધામમાં આવવા મળશે, અથવા તો એ જન્મના જેટલા કર્મ હતા એનું તો ત્યાં થઈ ગયું પૂરું, એમ હવે નવો જન્મ મને મળ્યો એક ભક્તના ઘરમાં કે ભક્તના સંઘમાં કે સારા કોઈ ઋષિ મુનિ કે એવી રીતના, તો ભગવાનની વધારે સેવા કરવા મળશે. બરાબર. તો એ નારદજી છે એ તો એમ એટલા મહાન ભક્ત હતા, ભગવાનનું એમને આત્મ સાક્ષાત્કાર થઈ ગયો, એટલું જ્ઞાન થઈ ગયું, તો એ એમ વિચારે છે કે હું સુઈ ગયો તો એક સપનું ચાલતું હતું, એક સપનું પૂરું થયું અને બીજું સપનું ચાલુ થયું, એવી રીતના. તો એમ કે છે પંચમહાભૂતનું શરીર હતું એ છૂટી ગયું, દિવ્ય દેહ મને મળ્યો, પરમેશ્વર સાથે હવે મને રહેવા મળશે. પછી શું થાય છે તો કલ્પનાંતે ભગવાન નારાયણ જ્યારે પ્રલય જળમાં શયન કરે છે ત્યારે તેમના બધા સર્જન તત્વો સાથે બ્રહ્મા પણ તેમનામાં પ્રવેશે છે. જો એક કલ્પ પૂરો થાય ત્યારે શું થાય, બ્રહ્માજીની શું થાય, એક કલ્પ પૂરો થાય ત્યારે કયો પ્રલય થાય? હરે કૃષ્ણ. મિની પ્રલય. મિની પ્રલય. પ્રલય. નક્કી કરી લો, મિની કે મહા? મિની. ઓકે, સરસ. ચલો, એક કલ્પ પૂરો થાય એટલે બ્રહ્માજીનું એક દિવસ પૂરો થાય. હવે કયું પ્રલય થશે? મહાપ્રલય. બ્રહ્માજીનો એક મિની પ્રલય. બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય તો કયો પ્રલય થાય? મિની પ્રલય થાય. બ્રહ્માજીનું આખું આયુષ્ય પતે ત્યારે મહાપ્રલય થાય. બરાબર ને? બ્રહ્માજીનો એક દિવસ પત્યો એટલે મહાપ્રલય, મિની પ્રલય થયો, અને પ્રલય થયો એટલે બધા છે એ ભગવાનમાં સમાઈ ગયા. બ્રહ્માજી છે એ આરામ કરવા જતા રહ્યા, અને ભગવાનના શ્વાસ દ્વારા એમને પણ, નારદજીએ પણ એમાં પ્રવેશ કર્યો. હવે કેટલા વર્ષ છે આ લખેલા? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. બધા મેથ્સમાં એવું છે? મેથ્સના ક્લાસ ચાલુ કરવા પડશે આપણે. હરે કૃષ્ણ માતાજી. 432 કરોડ. 432 કરોડ. 432 કરોડ. ખૂબ સરસ. ચલો, હરી બોલ. તો 432 કરોડ સૂર્યવર્ષ થાય એટલે બ્રહ્માજીનું રાત છે એ પૂરી થાય. બરાબર. ત્યારે સૃષ્ટિનું પુનઃસર્જન કર્યું. બ્રહ્મા જે યોગ નિંદ્રામાં સૂઈ ગયા હતા એ જાગી ગયા, અને પછી એમના દિવ્ય દેહમાંથી મરીચી, અંગીરા, અત્રી એ બધા ઋષિ ઉત્પન્ન થયા, અને એમની સાથે સાથે નારદજી પણ પ્રગટ થયા. પછી ત્યારથી સર્વશક્તિમાન વિષ્ણુની કૃપાથી કોઈ પણ પ્રકારની રોકટોક વિના આધ્યાત્મિક લોકમાં અને ભૌતિક લોક જે ત્રણેય છે ને, ઉધ્વ, મધ્ય ને અધો, એ ત્રણેય લોકમાં નારદજી છે એ ભગવાનની અવિરત ભક્તિ ફેલાવે છે. હરે કૃષ્ણ. મ્યુટ કરજો. હરે કૃષ્ણ. અને આ રીતે અવિરતપણે ભગવાનની કથા કરે છે, જ્ઞાન કરે છે, દિવ્ય શૂરો અને એમની વીણા વગાડે છે, અને બધે વિચરણ કરે છે. અને જેમનો મહિમા અને કર્મ સાંભળવા અતિ પ્રિય લાગે છે એવા શ્રી કૃષ્ણ ભગવાનની સુમધુર લીલાઓનું કીર્તન કરે છે. અને તરત જ એ જયારે કીર્તન કરે ને નારદજી, તો તરત જ જાણે કે ભગવાનને કેમ બોલાવ્યા હોય એવી રીતના ભગવાન એમના હૃદય કમળમાં પ્રગટ થઈ જાય છે. તો એ ભગવાન સાથે એનો સંબંધ બતાવે છે. કેટલા એમ ભગવાન એના કહેવાય કે ભગવાનના લાડકા ભક્ત છે, કે જયારે કીર્તન કરે એટલે ભગવાનને કેમ આપણે બોલાવી કે કૃષ્ણ ભગવાન તમે આવો ને, તો તરત એના હૃદયમાં પ્રગટ થઈ જાય. બરાબર. નારદજીને બોલાવવાની જરૂર ન પડે, માત્ર વીણા વગાડે સરસ મજાનું કીર્તન કરે એટલે પ્રગટ થાય ભગવાન. તો વીણા, જો વીણા છે ને એ નારદજીનું ફેવરિટ, આમ કહેવાય નારદજીનું શું કહેવાય, મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ. તો એ યાત્રા કરે. નારદજી પેલા તો શું કરે, તો યાત્રા કરે, ભગવાનની મહિમાનું ગાન કરે અને વીણા વગાડે. તો વીણાનું મહત્વ છે ખૂબ જ. કેમ તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે ને એને નારદજીને આપેલી હતી, અને આ વર્ણન છે ને લિંગ પુરાણમાં આવે છે. તો ભગવાન કૃષ્ણએ આપેલું હોય તો કૃષ્ણ સાથે જોડાયેલી વસ્તુ કહેવાય તો એકદમ દિવ્ય. એટલે આપણને એમ થાય ને કે ભગવાન શ્રી કૃષ્ણ અને નારદજી એક સમાન દિવ્ય છે, તો એવી રીતના આ વીણા છે એ પણ એટલી દિવ્ય છે. અને એ વીણા દિવ્ય હોય તો એ વીણામાંથી ઉત્પન્ન થતા ધ્વનિ છે, જે સુર ઉત્પન્ન થાય છે, એ પણ દિવ્ય છે. આપણે સા રે ગ મ પ ધ ની એ બધા છે એ દિવ્ય છે.
તો મુખથી ભગવાનની મહિમાનું ગાન કરવું અને સારે ગમનો ઉપયોગ ભગવાનની કૃષિ માટે, ભગવાનની ખુશી માટે આપણે કરવો જોઈએ. તો વીણા છે એનું પણ ખૂબ જ મહત્વ છે. આવી રીતે પછી બ્રહ્માજીના સન તરીકે નારદજી છે એમનો જન્મ થાય છે. એટલે એ એક લીલા છે, બરાબર. જેમ કૃષ્ણ ભગવાન છે એ વાસુદેવના પુત્ર તરીકે જન્મ લે છે ને, પણ એકચ્યુઅલમાં એવું નથી હોતું. કૃષ્ણ ભગવાન તો અજન્મા છે ને, તો એમ કાલે વાત થઈ હતી ને કે નારદજી છે એ બ્રહ્માજીના પુત્ર તરીકે જન્મ લે છે, બરાબર. પણ એ એક લીલા છે. એકચ્યુઅલમાં નારદજી છે એ પણ અજન્મા છે. એના દાસી પુત્ર પેલા પણ નારદજી છે ને એક ઉપવાહન એવા નામના એક ગાંધર્વ હતા. અને ત્યારે છે ને બ્રહ્માજીએ બધા ગાંધર્વો, યક્ષો, કિન્નરો બધાને બોલાવ્યા હતા, સભા ભેગી કરી હતી કે ભગવાનની આપણે નામ ગુણ રૂપ લીલા વિશે આપણે કીર્તન કરશું, પ્રવચન કરશું. તો નારદજી જે ઉપવાહન નામના જે હતા ને ગાંધર્વ, એ કેટલી બધી એમની સાથે સ્ત્રીઓને લઈને આવેલા. એટલે બ્રહ્માજી છે ને એ થોડા ક્રોધે ભરાયા, અને વળી એમની ક્રિયાઓ પણ એવી હતી. એટલે બ્રહ્માજી ક્રોધે ભરાય અને એમને શ્રાપ આપ્યો. એકદમ સુંદર નારદજી હતા. ગાંધર્વો આમે દેખાવમાં સુંદર હતું હોય, પણ નારદજી તો એકદમ મસ્ત, મન મોહી લે ને એવું સરસ એમનું રૂપ હતું. તો એમને કહે છે કે તું એકદમ દાસી પુત્ર બનીશ, અને એકદમ એમ કેવાય ને ગરીબ પરિસ્થિતિ કે એવા, એમ તને મારો શ્રાપ છે. પછી એ ગાંધર્વ બ્રહ્માજીને પ્રાર્થના કરે છે કે નહીં બ્રહ્માજી, એમ એવું ભૂલ થઈ ગઈ નામ તે. એટલે એ પછી બ્રહ્માજી કે છે કે નહીં, તો તને આવી રીતના ભગવાનની ભક્તિ મળશે. તો બ્રહ્માજી શ્રાપ આપે ને એટલે એના કારણે દાસી પુત્ર થયા, અને દાસી પુત્ર થયા તો વેદાંતિઓની સેવા કરીને તો ભગવાનનો સાક્ષાત્કાર કર્યો, અને નેક્સ્ટ બર્થ એમને નારદજી તરીકે મળ્યો. તો જો ભક્તો છે ને એ શ્રાપ આપે ને તો એમાં પણ જે બીજા હોય ને એનું ભલું જ હોય. પેલા પણ એક વખત નારદજીએ શ્રાપ આપ્યો હતો. કોને શ્રાપ આપ્યો હતો? નારદજીએ શ્રાપ આપ્યો હતો પુત્રો કુબેરના નળગ્રીવ અને મણિગ્રીવ. નલકુંવર અને મણિગ્રીવ. અને એમાં પણ એમનું ભલું હતું ને, ખબર છે ને કે એમને ભગવાનના દર્શન થયા, ભગવાનની બધી લીલાઓ એમને સાક્ષાત જોઈ, એમની લીલાઓના સાક્ષી બન્યા. તો એવી રીતના ભગવાનના ભક્તો શ્રાપ આપે ને તો પણ એમાં જે સામેવાળા છે એનું કલ્યાણ જ હોય. હવે નારદજીની પૂર્ણતા. તો પરમેશ્વરના દિવ્ય કર્મોની નિત્ય નિરંતર કીર્તન રૂપી શ્રેષ્ઠ નૌકામાં બેસી અને ભવસાગરને પાર કરી શકાય છે. આપણને નારદજી કહે છે કે ભગવાનનું કીર્તન કરો તો તમે આ ભવસાગરને પાર કરી શકશો, બાકી એકેય રસ્તો નથી. તો અહીંયા ભક્તિ યોગ છે એની શ્રેષ્ઠતા ફરીથી પુરવાર થાય છે, બરાબર ને. ભગવાને ભગવદ્ ગીતામાં કેટલી વખત કીધું, મનમના ભવ મદભક્તો મધ્યાજી, કે મારી ભક્તિ કરો, મારી ભક્તિ કરો, મારી ભક્તિ કરો. તો અહીંયા નારદજી ફરીથી કહે છે શું કરવાનું? ભગવાનની ભક્તિ કરવાની. અને શ્રેષ્ઠ યોગ કયો છે? કર્મ યોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, હઠ યોગ. કયો યોગ શ્રેષ્ઠ છે? ભક્તિ યોગ. અને ક્યાં કીધું છે? ભગવદ ગીતામાં. ઓકે, સરસ. ચલો, છઠ્ઠા અધ્યાયમાં કીધું છે ને. કયો શ્લોક છે? બોલો. યોગી નામ અપી શ્રદ્ધાવાન ભજતે યો મામ હરી બોલ, હરી બોલ. ખૂબ સરસ. તો આપણે કરવાની પણ ભક્તિ અને ભગવાન પાસે માગવાની પણ ભક્તિ. તો યોગ દ્વારા ઇન્દ્રિય સંયમનો અભ્યાસ કરવાથી માણસની ઈચ્છા અને વાસનાઓની અશાંતિમાંથી મુક્તિ મળે છે. પણ આત્મસંતોષ માટે આટલું પૂરતું નથી, કારણ કે સંતોષ ભગવાનની ભક્તિમાંથી જ મળે છે. આપણે યોગ કરીએ, અષ્ટાંગ યોગ કરીએ, બરાબર, હઠ યોગ, ગમે તે તપસ્યા કરીએ, અઘરામાં અઘરું, તો પણ આપણે સંતોષ છે, આત્મસંતોષ આવવો જોઈએ ને, એ ન મળે. ઈચ્છા ને વાસનામાંથી મુક્તિ મળી જાય, પણ સંતોષ માટે ભગવાનની ભક્તિ જ કરવી પડે. પછી વ્યાસદેવ, તમે બધા પાપથી મુક્ત છો, માટે તમારા પૂછ્યા પ્રશ્ન મેં મારો જન્મ અને આત્માભૂતિ માટે કરેલા કર્મ વર્ણવ્યા છે, અને આ બધાથી તમને વ્યક્તિગત સંતોષ થયો હશે. વ્યાસદેવને કહે છે કે તમે તો સર્વજ્ઞાની છો, પાપથી મુક્ત છો, તો તમે પૂછ્યું એટલે મેં આ બધું કીધું, પણ તમને તો ઓલરેડી ખબર જ છે. પણ તમે આટલું જાણી અને તમને વ્યક્તિગત સંતોષ થયો હશે.
આગળ કે છે ને બધા ઋષિ શું કે છે, સ્વાદુ સ્વાદુ પદે પદે, કે જેમ અમે સાંભળતા જાય ને એમ અમને એમાં રસ આવતો જાય. તો હજી આગળ તો વ્યાસદેવજી કેટલું બધું આપણને કહેશે, બરાબર. પણ એ નારદજી છે એ નારદજીને પછી કેવું હતું ખબર છે ને, પેલું કાલે વાત થઈ હતી ને, એક જગ્યાએ ટકી ન શકે, એટલે આટલી કથા કહેશે ને ત્યાં તો એમને જવાનો સમય થઈ જશે. તો આવી રીતે વ્યાસદેવની સંબોધ્યા પછી શ્રી નારદ મુનિ તેમની રજા લીધી અને પોતાની વીણા વગાડતા વગાડતા ઈચ્છા અનુસાર પરિભ્રમણ કરવા માટે ત્યાંથી ઉપડી ગયા. તો આટલું કહી અને પછી રજા લઈ અને વીણા વગાડીને પાછા નારાયણ નારાયણ કરીને પોતાના જતા રહ્યા. તો શ્રીલ નારદ મુનિને ધન્ય છે, કારણ કે તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના કાર્યનો મહિમા કરે છે અને એમ કરી અને તેઓ પોતે આનંદ પામે છે અને વિશ્વના સઘળા દુઃખી જીવોને પણ આનંદ પમાડે છે. તો આપણે આનંદ શેમાં આવે? એ કઈ ભૌતિક વસ્તુમાં આનંદ આવે નહીં. અને જે ભૌતિક વસ્તુમાં આનંદ મેળવવા પ્રયત્ન કરતા હોય ને, તો એ આનંદ કેવો હોય? ટેમ્પરરી હોય. એક સમય થાય એટલે એ આનંદ જતો રહે. આપણને અત્યારે એમ થાય કે ઓડી કાર લઈશ તો હું ખુશ થાય, પછી થોડોક સમય થાય તો એ ઓડી કાર જૂની થઈ જાય, પછી હવે એમ થાય કે નહીં, હવે આ તો જૂની, હવે બીજી લેવી છે. તો ગમે તે ભૌતિક વસ્તુમાં આનંદ મળે એ પરમનન્ટ ન હોય, એ ટેમ્પરરી હોય. તો પરમનન્ટ આનંદ છે એ ભગવાનની ભક્તિ કરવામાં, ભગવાનની ગુણ લીલાનો પ્રચાર કરવામાં છે. એટલે નારદ મુનિ આ કરે છે, એટલે નારદ મુનિને ધન્ય કરે છે કે તમને ધન્ય છે. તો હવે નારદજીની થોડીક આપણે લીલાઓ, થોડાક એમના પ્રસંગો જોઈએ કે નારદજી છે એ કયા ધ્રુવ છે. પ્રહલાદ મહારાજના માતા છે એ જયારે ગર્ભિણી હતા ત્યારે એમને જ્ઞાન આપે છે અને એ જ્ઞાન જે અંદર ગર્ભસ્થ બાળક હતા પ્રહલાદ મહારાજ, એ ગ્રહણ કરી અને એ પણ ભગવાનના મહાન ભક્ત બને છે. તો નારદજી છે એના જ એક શિષ્ય પ્રહલાદ મહારાજ એ પણ ભગવાનના મહાન ભક્ત, કે એમના માટે ભગવાને નરસિંહ અવતાર લઈને આવવું પડ્યું હતું. પછી ધ્રુવ મહારાજ, બરાબર, ભગવાનના બીજા, નારદજીના બીજા મહાન ભક્ત ધ્રુવ મહારાજ, કે જે બધું જ ઘર બાર મૂકી અને તપસ્યા કરવા જતા રહ્યા હતા. અને નારદજી છે એમને મંત્ર આપે છે. કયો મંત્ર આપે છે? હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હરિ બોલ, હરિ બોલ. પછી નારદજી જે દક્ષ પ્રજાપતિના 10,000 પુત્ર હરિલાક્ષ ને બહુલાક્ષ, બરાબર, એ બધાને જ્ઞાન આપે છે. જો બ્રહ્માજીએ દક્ષ પ્રજાપતિને કીધું ને કે તમારે સૃષ્ટિનું સર્જન કરવાનું છે, એટલે એ પેલા 10,000 પુત્ર ઉત્પન્ન કરે છે. તો એ 10,000 પુત્ર જેવા જન્મ થાય ને એવા નારદજી ત્યાં પહોંચી જાય અને એમને ભક્તિનો બધો પ્રચાર કરે ને, એટલે એ બધા કે નહીં, હવે આ સંસાર મોહમાયામાં કોણ પડે, એ તો બધા સંન્યાસ લઈ લઈને જતા રહે. વળી પાછા 1,000 પુત્ર ઉત્પન્ન કરે. તો વળી પાછા નારદજી અહીંયા પહોંચી જાય અને એમને એ કથાનું આખું કે બધું કે એના ભગવાનનું સત્સંગ કરે, પ્રવચન કરે, જ્ઞાન આપે, એટલે એ બધા પણ જતા રહે. તો પછી દક્ષ પ્રજાપતિ છે ને એકદમ ગુસ્સે થાય કે હું સંસાર સર્જનનું કામ કરું છું કે આ બધા સંતતિમાંથી બીજી એની સંતતિ આવે, એની સંતતિ આવે, અને આવી રીતના સંસારનું ભૌતિક જગતનું નિર્માણ થાય, અને તમે આ બધાને સંન્યાસી બનાવી દેશો તો આ સંસાર સૃષ્ટિ ઉત્પન્ન કેમ થશે? એટલે એ પછી છે એ નારદજીને શ્રાપ આપે છે કે તમે કોઈ દિવસ એક જગ્યાએ ટકશો નહીં. એટલે નારદજી છે એ પરિભ્રમણ, પરિવાચક આચાર્ય કે ને એવી રીતના પરિભ્રમણ કર્યા રાખે આખી પૃથ્વી ઉપર. સરસ, ચલો આ કોણ છે? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. ખૂબ સરસ, હરી બોલ. કોણ શોર્ટમાં કથા કહેશે મૃગારીની? મૃગારીની કથા શોર્ટમાં કયો? ચલો હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. અનિતા માતાજી કયો? ચલો એનરેસ કર્યો છે અનિતાબેન ગોહિલ. હરે કૃષ્ણ માતાજી. હરે મૃગારી કૃષ્ણ. એટલો બધો કામ કરતો, ખૂબ જ કામ કરતો. ને એ જે કેવું ને, લોકો તો જે રાક્ષસો હોય એ બધાને મારી નાખે, પણ આ તો બધાને અમુઆ કરતો હતો. મારી મારીને એ પૂરા નતો કરતો, એને મારીને છોડી મૂકતો હતો. એટલે પેલા જેને કહેવાય ને ઘાયલ થઈ ગયેલા હોય અને અધમુઆ હોય એવું કરતો હતો, અને ખૂબ જ ખરાબ કામ કરતો હતો. અને પછી એક દિવસ નારદજી ત્યાં પહોંચી ગયા અને પછી કે છે કે તો તું કે તારી પર મને દયા આવે છે, એમ કે મારી પર કેમ દયા આવે છે? તો કે આ એક દિવસ કે આ બધા જેટલા જીવોને તે અધમુઆ કર્યા છે એ બધા નેક્સ્ટ જન્મમાં તારી આવી જ દશા કરશે એમ.
તો કે એવું હોય ખરું કે? તો કે હા એવું જ હોય એમ. એટલે પછી એને પસ્તાવો થાય છે અને પછી એ નારદજીના શરણે જાય છે અને પછી નારદજી એને ઉપદેશ આપે છે અને એને જ્ઞાન આપે છે કે ભગવાનની ભક્તિ કરવી જોઈએ અને તો જ કે આપણે આ જન્મ મરણના ફેરામાંથી છૂટી શકીશું અને આ પાપમાંથી છૂટી શકીશું એવું કે છે. પછી નારદજી પછી જતા રહે છે ત્યાંથી ઉપદેશ આપીને. પછી અમુક ટાઈમ પછી બહુ ટાઈમ પછી પર્વત મુનિ સાથે પાછા નારદજી આવે છે ત્યારે ના અને પછી એમ એવું થાય છે કે એમ કહે છે કે મારા પરિવારનું હું શું કરું એમ, મારા પરિવારનું ભરણ પોષણ કેવી રીતે કરશે એમ. પછી નારદ મુનિ કહે છે કે એ બધું ભગવાન તારું બધું કરી લેશે, તું છે ને હું કહું એટલું જ કર, તું કે અહીંયા ઝૂંપડી બાંધી અને તું ખાલી કે નિવાસ કર અને ભગવાનનું નામ લે એમ. એટલે એવી રીતે એ નારદ મુનિના આદેશનું પાલન કરે છે અને પછી એને જ્યારે એવી રીતે પોતે ઝૂંપડી બાંધીને રહે છે તો ગામના લોકો કહે છે કે અહીંયા આવી ગયા છે અને લોકો બધા જેને કહેવાય ને કે ફળ ફ્રૂટ ને બધું અનાજ ને બધું એમને આપી જાય છે અને જે નહોતું એને જરૂર નહોતી એના કરતા પણ વધારે બધું એને મળી રહે છે એને. પછી અમુક ટાઈમ પછી નારદ મુનિ અને પર્વત મુનિની સાથે આવે છે અને એ વખતે આ જે મૃગારી છે તો એકદમ સંન્યાસી બની ગયો, એકદમ ખૂબ જ બ્રહ્મચારી જેવું વર્તન કરતો બની ગયો હતો અને ખૂબ જ એનું પરિવર્તન થઈ જાય છે. અને પછી એ જ્યારે ત્યાં આવે છે તો આવી રીતે વાંકો વળી અને પછી એ જેને કહેવાય ને કે પેલું જમીન સાફ કરી અને પછી એવી રીતે એ પગ મૂકે છે. તો કે કેમ એવું કરે છે? તો જમીન ઉપર કે કોઈ કીડા મકોડા મરી ના જાય ને એવું એ ઈચ્છા રાખે છે અને એવું કે છે નારદ મુનિ ને પર્વત મુનિને એવો જવાબ આપે છે અને આવી રીતે એનો ઉદ્ધાર થાય છે. હરે કૃષ્ણ માતાજી. હરિ બોલ, હરે કૃષ્ણ. ખૂબ સરસ ડિટેલમાં આપણે સરસ મજાની મૃગારીની કથા માતાજીએ શોર્ટમાં આપણને કહી દીધી. ધન્યવાદ માતાજી, ખૂબ સરસ તમે સમજાવ્યું. તો મૃગારી આવી રીતના એ પણ ભગવાનના ભક્ત બની ગયા. તો અહીંયા અધ્યાય પૂરો થાય છે. હું મારી વાણીને વિરામ આપું છું. શ્રી નારદ મુનિ કી જય, શ્રી વ્યાસદેવ કી જય, ભાગવતમ કી જય, પ્રભુપાદ કી જય, ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ હરે માતાજી, કૃષ્ણ. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ.